हाय दोस्तों, निशाना तरफथी तरा दलालना किचનમાં તમારું સ્વાગત છે। આજે હું લેફ્ટ ઓવર રાઈસથી એક મજાની વાનગી બનાવવાની છું। આમ તો ઘરમાં જો ભાત બચી જાય તો આપણે તેને વઘારીને મસાલા ભાત બનાવતા હોઈએ કે પછી કાંઈ મીઠી વાનગી બનાવી હોય તો તેની ખીર બનાવી લઈએ, પણ આજે હું એને સરસ મજાનું રૂપ આપવાની છું જેનું નામ છે સ્પાઇસી રાઈસ સમોસા। तो समोसा बनावा माटे पहला तो तेनु पड़ बनावવું પડશે। तो तेना माटे लोट बांधी लईए। आ छे मेंदो, तेमा फक्त बे ज इंग्रेडिएंट्स જોઈએ, થોડું મીઠું અને પીગળાવેલું ઘી। ઘી ને લોટ ને સારી રીતે મિક્સ કરી લો અને કઠણ લોટ બાંધી લેવો। લોટ ફક્ત 3/4 કપ જ છે, એટલે પાણી ધીરે ધીરે નાખવું। જો લોટ નરમ થઈ ગયો તો સમોસા પણ ક્રિસ્પી નહીં બને। આ બચી ગયેલું ઘી લઈ ને લોટને સ્મૂથ કરી લેવું। बस तो चलो आने ढाकीने बाजू पर मूकी दईए अने स्टफिंग बनाववानुं चालू करीए। आ समोसानुं स्टफिंग बनावવું પણ ખૂબ જ સરળ છે। આમાં ફક્ત 5 જ ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે। તેમાં પહેલું છે બટર। તે થોડું ગરમ થાય એટલે તેમાં સ્પ્રિંગ ઓનિયન્સ નાખવા। મેં વ્હાઇટ્સ અને ગ્રીન્સ બંનેનો ઉપયોગ કર્યો છે। આમાં કાંદાને એકાદ મિનિટ સાંતળી લીધા પછી તેમાં શેઝવાન સોસ નાખશું, લેફ્ટ ઓવર રાઈસ અને સેજ મીઠું। આ મિક્સ કરી ને ફરી એકાદ 2 મિનિટ તેને કુક કરી લો। આ સ્ટફિંગ લેફ્ટ ઓવર રાઈસથી બનાવવામાં આવ્યું છે, એટલે બહુ બધા ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ ટાળીને ફક્ત शेजवान सॉस थी ज तेने स्पाइसी बनाव्યું છે। बस तो થઈ ગયું આપણું झटपट स्टफिंग तैयार। ચાલો હવે સમોસા બનાવીએ। તો લોટ જે આપણે 15 મિનિટ માટે બાજુ પર રાખ્યો તો તેને લઈ ને ફરી એકવાર તેને નીડ કરી લો જેથી તે સ્મૂથ થઈ જાય। અને જે સ્ટફિંગ બનાવ્યું હતું તેને પણ થોડીક વાર ઠંડુ થવા દેવું। બંને થઈ જાય એટલે આના 4 સરખા ભાગ પાડી લેવા। એક ભાગને લઈ બંને હથેળીની વચ્ચે લઈ ફરી સ્મૂથ કરી લે, પછી થોડું ફ્લેટ કરીને કોઈ પણ લોટનો ઉપયોગ કર્યા વગર 6 ઇંચનો લંબગોળ બનાવી લેવો। જો આ જે સ્મૂથ વણાય છે તેનું કારણ છે આપણું પરફેક્ટ બનેલું સ્ટીફ ડો। આ થઈ જાય એટલે વચ્ચેથી તેના 2 ભાગ પાડી એક ભાગને લઈ ને કોનનો આકાર આપવો। આમ તો જે રોજ કુકિંગ કરતા હોય તેમને સમોસા બનાવતા આવડતા જ હોય, પણ જો તમને નથી આવડતું તો અહીં જોઈને તમે ટ્રાય કરી શકો છો। તેમાં થોડું સ્ટફિંગ ભરી हल्के हाथे तेने दबावी लो जेथी समोसामां जगा न रहे। किनारीओ पर थोड़ू पाणी लगावीने तेने सारी रीते दबावीने बंद करी लो। फरी बीजू एक पण बनावीए। અહીં પણ કોન બનાવો ત્યારે તેને સારી રીતે પ્રેસ કરીને બંધ કરી લેવું, પછી તેને સ્ટફ કરી લેવું। કિનારીઓ પર થોડી જગા છોડી દેવી, તેમાં થોડું પાણી લગાડી ને તેને સીલ કરી લેવું। અહીં ધ્યાન રાખવું કે કિનારીઓને સારી રીતે સીલ કરવું, નહીં તો તળતી વખતે તે ખુલી જશે।
તો બધા સમોસા વાળીને તૈયાર થઈ જાય એટલે આપણે તેને ફટાફટ તળી લેશું. તો તેલ ગરમ થઈ ગયું છે ને એક સમયે 4 સમોસા તેમાં તળી લેવા. ધ્યાન રાખવું કે એકવાર સમોસાને તેલમાં નાખ્યા પછી તેને તરત જ ફરાવવાના નહીં, ને તો તે તૂટી જશે, નહીં તો ચીપકી પણ જશે. 30 સેકન્ડ થઈ જાય એટલે તેને પલટાવી લેવા અને પછી મધ્યમ તાપ પર તે બંને બાજુથી કરકરા અને બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તળી લેવા. સમોસાને મીડિયમ તાપ પર તળવા ખૂબ જ જરૂરી છે, નહીં તો બહારથી તો તે આવા તળેલા દેખાશે પણ અંદરથી તેનું પડ કાચું રહી જશે. બસ હવે છેલ્લી અડધી મિનિટ. સમોસા તળાઈને ઓલમોસ્ટ તૈયાર થઈ જ ગયા છે. લાગે છે ને મજેદાર આ મિની સમોસા? ચલો બીજું બેચ પણ તળી લઈએ. તો ગરમા ગરમ રાઈસ સમોસા તૈયાર છે અને મારી ટીમ પણ કેમેરાની પાછળ તૈયાર છે આને ચાખવા માટે. તો નેક્સ્ટ ટાઈમ જો તમારા પાસે લેફ્ટ ઓવર રાઈસ હોય તો આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને તમારા કમેન્ટ્સ પણ અમારા સાથે શેર કરજો. તો ફરી મળશું તલા દલાલના કિચનમાં એક નવી મજેદાર રેસિપી સાથે. ટિલ ધેન, ગુડ બાય ફ્રોમ નિશા. Download the Tarla Dalal app on your Apple and Android devices. Follow us on the Facebook and tarladalal.com.